अनाथ आश्रम ए कृतज्ञियोंनो मेळो होय छे। એટલે શું અનાથ આશ્રમ એ કૃતજ્ઞ, એક શબ્દ હોય છે કૃતજ્ઞ અને એક શબ્દ હોય છે કૃતજ્ઞ, બેમાં ફરક શું? જે ઉપકારીના ઉપકારને માનતા હોય છે એને કૃતજ્ઞ કહેવાય છે, અને જે ઉપકારીના ઉપકારને માનતા ન હોય એમને કૃતજ્ઞ કહેવાય છે। ઘ અને ન આવે એ કૃતજ્ઞ છે, અને જ્ઞ આવે તે કૃતજ્ઞ છે। અનાથાશ્રમ શું હોય બોલો? કેટલાકના જન્મતા વેદ કેટલાક સીધે સીધા અનાથ આશ્રમ ભેગા થઈ જતા હોય, કેટલાક જીવતા જ ન હોય ને કેટલાક જીવે નહીં, તો માતા પિતાની કે વડીલોની છત્ર છાયામાં ન હોય અને સીધા અનાથ આશ્રમમાં દાખલ થઈ જતા હોય। એને જીવન, એની શરૂઆત, એના જીવનના શરૂઆતના વર્ષો એ અનાથ આશ્રમમાં વિતાવતા હોય। સુકા બોલો, એવું કેમ બને? માનવ ભવ મળે, કદાચ ઊંચું કુળ મળી જાય, કદાચ માનો કે પાંચે ઇન્દ્રિયો પરિપૂર્ણ હોય, માનો કે શરીર સ્વસ્થ હોય, અને છતાંય અનાથ આશ્રમમાં જવું પડે। થોડોક સમય અનાથ આશ્રમમાં રહીએ અને પછી કોઈ એડોપ્ટ કરવા માટે આવે તો આવે, ન આવે તો ત્યાંને ત્યાં મોટા થાય, એવું આપણે જોતા હશું નહીં? એવું કેમ થાય? એવું કેમ થાય? તમારી સાથે એવું થયું? નથી થયું તમારી સાથે? એવું થાય છે? નથી થયું। કોની સાથે આવું થાય છે? ભગવાન કહે છે જે ઉપકારીઓના ઉપકારનો સ્વીકાર કરતો નથી, જે ઉપકારી વ્યક્તિના ઉપકારનો સ્વીકાર કરતો નથી એ વ્યક્તિ અનાથ આશ્રમમાં મોટો થાય છે। સુકામ તો કે જ્યારે માતા પિતા કે વડીલો હોય ત્યારે એનો રિસ્પેક્ટ ન હોય, જ્યારે હોય ત્યારે બેક આન્સર હોય, જ્યારે હોય ત્યારે એમની સાથેનો દુર્વ્યવહાર હોય, જ્યારે હોય ત્યારે એ કડવા લાગે, જો હોય ત્યારે કડવા લાગે તો પછી ભગવાન કહે છે એ નેક્સ્ટમાં, એ નેક્સ્ટમાં ક્યાં જાય? તો કે મોટા ભાગે જન્મ તો ભલે કદાચ માતા પિતાને તે થાય, પરંતુ માતા પિતા પણ એને સાચવે નહીં અને સીધા મૂકી આવે। ખાલી ઇન્ડિયામાં જ 23 લાખથી વધારે લોકો અનાથ આશ્રમમાં મોટા થાય છે। કેમ? એવું કેમ બને છે? ઘણીવાર વ્યક્તિ જ્યારે હોય ને એની ઉપસ્થિતિ જ્યારે હોય ને ત્યારે આપણે એને ઓળખીએ નહીં, સમજીએ નહીં, અને ન હોય ને ત્યારે આપણને ખબર પડે, અને ત્યારે પછી આપણે એના ગુણને યાદ કરીએ, પરંતુ હોય ત્યારે સમજીએ નહીં અને ન હોય ત્યારે ગુણ યાદ આવે એ આપણો અવગુણ કહેવાય છે, એ આપણો અવગુણ કહેવાય છે। હોય ત્યારે વ્યક્તિ યાદ ના આવે, હોય ત્યારે વ્યક્તિ સમજાય નહીં, હોય ત્યારે આપણે એને સમજી ન શકીએ, એને સ્વીકારી ન શકીએ, અને ન હોય ત્યારે આપણને ગુણ યાદ આવે એ પણ આપણો શું કહેવાય છે? અને મોટા ભાગે વડીલો છે ને એ જીવનશાળાના શિક્ષકો હોય છે, વડીલો એ જીવનશાળાના શિક્ષકો હોય છે। જેમ સ્કૂલના ટીચર હોય ને એ આપણને ખાલી માત્ર સ્કૂલ પૂરતું શીખવાડે, ખાલી માત્ર એ પૂરતું શીખવાડે, પણ વડીલો છે ને એ જીવનશાળાના શિક્ષક હોય છે,
અને જેના હૃદયમાં એના પ્રત્યેનો ઉપકાર હોય છે ને, જેના પ્રત્યે એના પ્રત્યેની ઉપકાર ભાવના હોય છે ને, એના માટે એ શિક્ષક માત્ર શિક્ષક નથી રહેતા, ગુરુ બની જાય છે. વડીલો જ્યારે શિક્ષકથી આગળ વધીને ગુરુ તરીકેનો અનુભવ કરાવવા લાગે, સમજાય છે? પણ આજનો યુગ કેવો છે? આપણને સાથે કોઈ ગમે કે માથે કોઈ ગમે? હલો, આપણને સાથે રહેવા વાળા ગમે કે માથે રહેવા વાળા ગમે? કોણ રહેવા વાળા ગમે? સાથ આપે ને સાથે રહીને આપણને બહુ ગમે, પણ કોઈ આપણને કંઈ કે એ આપણને ન ગમે. પરંતુ વડીલો હંમેશાને માટે અને જે વડીલ સાથે રહીએ પરંતુ માથે ન રહીએ, એ બગાડે કે સુધારે? એ વ્યક્તિને શું કરે, બગાડે કે સુધારે? જે વડીલ પોતાના અનુભવોનું અમૃત પોતાનાથી નાનાને ન આપે અને માત્ર એને પંપાડે, એ સામેવાળાનું જીવન સુધારે કે બગાડે? પણ યુગ છે, સમય એવો છે, ગમે કે ન ગમે આપણને આપણી ઉપર કોઈ હોય, આપણે કોઈ કહેવાવાળું હોય, ગમે કે ના ગમે, ન ગમે, અંદરમાંથી અકળામણ થવા લાગી. અને મને પણ યાદ છે કે જ્યારે આપણને કોઈ વડીલો કંઈ કહેતા હોય ને, ત્યારે થોડીક વાર આપણને એવું થાય પણ ખરું કે મને. પણ મેં મારી લાઈફમાં એક નિયમ બનાવેલો, તબ સમ્રાટ ગુરુદેવ જ્યારે હતા અને એ જ્યારે ન હતા, પછી અમારી લાઈફમાં કોણ આવેલા? પૂજ્યવરા મંગલમૂર્તિ મુક્તાબાઈ મહાશક્તિજી. વડીલો જ્યારે સાથે હોય તો આપણે કંટ્રોલમાં રહીએ કે ના રહીએ? રહીએ ને, મને યાદ છે. ભલે અમે સાધુઓ હોઈએ, ભલે અમે સાધુ તરીકે મોટા ગણાતા હોઈએ, ભલે સાધ્વીજી અમને વંદના કરતા હોય, પરંતુ એ ભગવાનની સિસ્ટમ છે. ખાલી હકીકત તો એવી હતી કે અમે જ્યારે પણ એમની સાથે રહ્યા ને, હું તમને એટલા માટે કહેવા માગું છું, તમારી લાઈફને સક્સેસ કરવી હોય ને, એને હું તમને એક પોઈન્ટ આપવા માગું છું. અમે જ્યારે એમની સાથે હતા, મને યાદ છે હિંગવાલાલ ચોમાસાની અંદર હું ક્યારેક વ્યાખ્યાનમાં ક્યારેક કહી દેતો, જેવું વ્યાખ્યાન પૂરું થાય, જેવી વાંચણી પૂરી થાય, જેવા અંદર રૂમમાં આવીએ ને, એટલે મોટા સામેથી હાજર જ હોય સોટી લઈને. શેની સોટી લઈને બોલો? મહારાજ આમ તો ન કહેવાય ને આપણે શ્રાવકોને, મહારાજ આવું તો વ્યાખ્યાનમાં આપણે શ્રાવકોને ન કહેવાય ને, તમે એને બધા પ્રાણીઓની ઉપમા આપો, એ બહુ મને ન ગમે હો. એ ખાલી એટલું જ કે, એટલે એ દિવસથી મારા વ્યાખ્યાનોમાં પ્રાણીઓની ઉપમાવાળા જેટલા દ્રષ્ટાંતો કે જેટલું પણ હતું ને, એ ધીરે ધીરે, તરત તો ન ગયું પણ ધીરે ધીરે સગામ. અને માનો કે બોલવાનો વારો પણ આવે નહીં, તો પણ મને બરાબર યાદ આવી જાય કે એ રૂમ, એ સોટી, એ બરાબર આમ કહેવાની એમની રીત. વડીલો આપણી જીવનશાળાના શિક્ષકો હોય છે, યાદ રાખજો. વડીલો એ આપણી જીવનશાળાના શિક્ષકો હોય છે, અને જ્યારે એ કંઈ કહેતા હોય છે ત્યારે કહેતા નથી હોતા, એ આપણી પર ઉપકાર કરતા હોય છે. અને જ્યારે એ આપણી પર ઉપકાર કરીને કહેતા હોય, ત્યારે જો આપણા ચહેરા ઉપર સ્માઇલ હોય ને, તો સમજવું કે તમે અનાથાશ્રમમાં જવાના નથી. અને જો તમારા ચહેરાનું સ્માઇલ જાય ને, એટલે સમજી લેજો કે આ ભવ જેવો પૂરો થયો, એટલે નેક્સ્ટ ક્યાં જવાના છીએ આપણે? પાછા અનાથ આશ્રમમાં. શું કામ? તો કે જેને માથે વડીલ ગમતા નથી, એના માથે કોઈ વડીલ રહેતા નથી, અને માથે વડીલ ન રહીએ એવી સ્થિતિને શું કહેવાય છે? અનાથ આશ્રમ. પણ યાદ રાખજો કે ઘરમાં બે જ હોય છે, માતા કે પિતા, ઘરમાં બહુ બહુ તો બે જ હોય છે, પણ અનાથ આશ્રમમાં જે જન્મે ને, યાદ રાખજો, જેનું કોઈ માલિક ન હોય ને, એના બધા માલિક થવા જાય. અને અનાથ આશ્રમમાં જે વ્યક્તિ હોય ને, તમે જોજો એને કેટલાનું સાંભળવું પડે.
જે બેનું સાંભળતા નથી ને એને ઘણાનું સાંભળવું પડે છે. જે બેનું સાંભળતા નથી ને માતા કે પિતા બે વડીલોનું જે સાંભળતા નથી ને પોતાના ઘરના વડીલોનું જે સાંભળતા નથી ને એને બીજા અનેકનું સાંભળવું પડે છે. બીજા અનેકનું સાંભળવું પડે. તમે માર્ક કરજો, જે ગાય ખીલે બંધાયેલી હોય ને, જે ગાય ખીલે બંધાયેલી હોય ને એ ગાયને કદાચ એનો માલિક એકાદો જે હોય ને એ એનું ધ્યાન રાખતો હોય કે કદાચ સોટી મારતો હોય, કદાચ એને એને ખાવાનું આપતો હોય, કદાચ એને કંઈ કરતો હોય, પણ જે ગાય રખડતી હોય ને, હલો ન સમજાણો, એને શું થાય? બધા મારે કે ન મારે? બધા મારે તો શું કામ મારે? શું કરતી હોય? બધે મોઢું, એ બધે મોઢું મારે. અને બધા વડીલો આપણને અનુભવના અમૃત બુંદ પીવડાવતા હોય, એ કહેતા હોય, એ જે કહેતા હોય ને એની પાછળ સંકેત હોય. પણ યાદ રાખવા જેવું છે, સમય આપણને કડવું લાગે છે, સમય આપણને કડવું લાગે છે, પણ સમય જાય ને પછી એ જ અમૃત લાગે છે. વડીલોના શબ્દોના મોટા મોટો પોઈન્ટ હોય છે કે સમય આપણને બહુ કડવા લાગતા હોય છે, પણ સમય જાય ને પછી એ જ અમૃત લાગતા હોય છે. ખોટ આપણી છે કે આપણને અમૃત કારેલાનો રસ લાગે છે. ખોટ આપણી એ છે કે આપણને અમૃત કારેલાનો રસ લાગે છે. આજની સ્થિતિ જ, આજની આપણી સૌથી મોટા મોટી સ્થિતિ એ જ. ઘર ઘરની અંદર, પરિવાર પરિવારની અંદર જેટલા પણ પ્રોબ્લેમ છે ને એને તમે બરોબર જોવા જશો ને તમને ખબર પડશે, હોઠ વધારે વપરાય છે કે હોઠ ઓછા વપરાય છે? બોલો, હોઠ અને મોઢું વધારે વપરાય છે કે ઓછા વપરાય છે? અને કાન વધારે વપરાય છે કે ઓછા વપરાય છે? આજ ઘર ઘરનો પ્રોબ્લેમ એક જ છે કે કાન વધારે વપરાય છે એટલા હોઠ વધારે વપરાય છે, અને જેટલા હોઠ વધારે વપરાય છે એટલા કાન ઓછા વપરાય છે. એટલે શું? હલો, હરેક જગ્યાએ, હર ઘર, હર પરિવાર, હર ક્ષેત્ર, હર સમુદાય, હરેક જગ્યાએ પ્રોબ્લેમ છે. પણ શબ્દ યાદ રાખવા જેવો છે, વડીલો એવા હોવા જોઈએ, જરૂર વગર તમને કાંઈ ન કહે, જરૂર વગર તમારી સામે પણ ન જોવે, જરૂર ન પડે ત્યાં સુધી એ તમને ડિસ્ટર્બ પણ ન કરે, અને જરૂર ન પડે ત્યાં સુધી તમારામાં ઇન્વોલ્વ પણ ન થાય, પણ જરૂર પડે ને તો એ કંઈ બાકી પણ ન રાખે, જરૂર પડે તો કંઈ બાકી પણ ન રાખે, તો જ એ તમારી લાઈફને સુધારી શકે, તો જ એ આપણે એને કારણે લાઈફને સુધારી શકીએ. તમારે જિંદગીનું એક વાક્ય ખાલી યાદ રાખવા જેવું છે, વડીલો જીવનશાળાના, બોલો, શિક્ષકો હોય છે. એક અભણ વ્યક્તિને જોઈએ ને એક ભણેલી વ્યક્તિને જોઈએ તો આપણે તરત ડિફરન્સ ખબર પડે કે ના પડે? એક અભણ વ્યક્તિને જોઈએ ને એક એક ભણેલી વ્યક્તિને જોઈએ, એજ્યુકેટેડ પર્સનને જોઈએ અને એક એક સાવ અભણ વ્યક્તિને જોઈએ, આપણે ખબર પડી જાય કે ના પડી જાય? અમને પણ તમે લોકોને જ્યારે જોઈને ત્યારે સેકન્ડમાં ખબર પડી જાય, યસ, કે આ વડીલોની શાળામાં ભણેલો વિદ્યાર્થી છે, આ વડીલોની શાળામાં ભણેલો વિદ્યાર્થી છે કે આ અભણ વિદ્યાર્થી છે. અભણમાં અવિનય હોય છે, અભણમાં અવિનય હોય છે, અને એ જ અવિનય એની વિપત્તિ નું કારણ બનતા હોય છે. ભગવાન એમ કે છે, અવિનય જ એની વિપત્તિનું કારણ બનતા હોય છે. અને અજ્ઞાન, કયું અજ્ઞાન, કયું અજ્ઞાન? તો કે અવિનયનું અજ્ઞાન. એ વ્યક્તિને ગમે એટલી સારપ હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક વિપત્તિ લાવતું હોય છે. આપણે બસ એક રસ્તે ચાલવા જેવું છે, વડીલો જે ભણાવે એ આપણે ભણવું છે. કેમ કે એ આપણને ભણાવતા નથી, ગણાવે છે. આપણામાં કહેવત છે, ભણ્યો છે પણ, એટલે શું? ભણ્યો છે પણ ગણ્યો નથી, એટલે કે સ્કૂલમાં ઘણું બધું ભણ્યો છે પણ વડીલોની નીચે રહ્યો નથી, અને ન રહ્યો હોય ને એટલે એનામાં ગમે એટલી યોગ્યતા હોય ને પણ એક અયોગ્યતા હોય, અને એક અયોગ્યતા જેનામાં હોય ને એની 100 યોગ્યતા ઉપર પાણી ફરી જતું હોય છે. બસ આપણે એટલી જ પ્રેરણા લેવા જેવી છે, આ વાતને યાદ રાખવા જેવી છે. વડીલોએ જ્યારે નાના બોલતા હોય ને ત્યારે શું થઈ જવાની જરૂર છે? મૌન. જ્યારે નાના બોલતા હોય ને ત્યારે શું થઈ જવાની જરૂર છે? જેને સમય કાઢતા આવડે ને એ વડીલ હોય છે. કેમ? કેમ કે સમય ઉપરથી એમણે શીખેલું હોય છે કે જેને સમય કાઢતા આવડે છે ને સુખી થાય છે, અને જે સમય પહેલાં બોલી જાય છે ને એ સ્થિતિ, સંયોગ અને પરિસ્થિતિને બગાડે છે. સમયે જેને મૌન રહેતા આવડે અને સમયે જેને બોલતા આવડે ને એને વડીલ કહેવાય છે.
સમય જેને મૌન રહેતા આવડે અને સમય જેને બોલતા આવડે ને એને વડીલ કહેવાય છે. અને જે સમય વગર બોલે ને અને બોલ્યા વગર રહી ન શકે ને એને યુવાન કહેવાય છે. હેલો, આપણે કેવા છીએ? તમે બધા કેવા છે? વડીલ છો કે યુવાન છો? ગુરુદેવ પણ નક્કી કર્યું હોય, ગમે એટલું કારણ કે બોલવું જ નથી, નક્કી કર્યું તો હું કઈ સામે જવાબ જ નહીં દઉં, પણ પછી એ સમય શું થયું કઈ ખબર ન પડી, કામ પછી મારાથી બોલો બોલાઈ જાય છે. પણ યાદ રાખજો, આપણું એકાદું વાક્ય બોલાઈ જાય છે, આપણું બગડે છે, આપણી સાથેવાળાનું પણ ક્યારેક બગડે છે. ક્યારેક બોલવું જરૂરી હોય છે, કેમ કે આપણું સુધરે છે અને ક્યારેક આપણી સાથેવાળાનું પણ સુધરે છે. સમય ન બોલવું, સમય જાય પછી બોલવું. અને સમય જાય પછી જ્યારે બોલાય છે ને ત્યારે સામેવાળો સ્વીકારે છે, અને જો ત્યારે ત્યારે આપણે બોલીએ છીએ ને તો સામેવાળા સ્વીકારે અથવા. એક પોઈન્ટ યાદ રાખવા જેવું છે, હોય ક્યાં માગું છ, વડીલોનો ડર જરા પણ ન હોવો જોઈએ. વડીલોનો ડર જરા પણ ન હોવો જોઈએ, પણ પોતાની અયોગ્યતાનો ડર હોવો જોઈએ. શેનો ડર હોવો જોઈએ? વડીલોનો ડર ન હોવો જોઈએ, પોતાની અયોગ્યતાનો ડર હોવો જોઈએ. અને પોતાની અયોગ્યતા પોતાના માટે અયોગ્ય છે એવું જે માને છે ને એને જ વડીલોનો ડર લાગે છે, તો જ એનામાં સુધરવાની ક્ષમતા આવે છે, તો જ વ્યક્તિ સુધરી શકે છે. અને જે સુધરી શકે છે ને એ લાઈફમાં સફળ થાય છે, અને જે સુધરી નથી શકતા ને એ લાઈફમાં પુણ્યના ઉદયથી સફળ થઈ શકે, પરંતુ પોતાના જીવનથી ક્યારે સફળ ન થઈ શકે. જીવનથી સફળ થવું ને એ સફળતા છે, પુણ્યથી સફળ થવું ને એ સફળતા નથી. કારણ કે પુણ્ય તો જેવા જાય છે ને એટલે વ્યક્તિ નિષ્ફળ થઈ જાય છે, પણ જીવનમાં જે સુધરેલો હોય છે ને એને પુણ્યનો ઉદય હોય કે પાપનો ઉદય હોય એ વ્યક્તિ જીવનમાં સફળ થયા વગર તો નથી. વડીલોની નિસરામાં આજનો મોટા મોટો વીક પોઈન્ટ છે. અંધેરીમાં એકવાર પગલા કરવા માટે ગયો હતો, અને જ્યાં એ ભાઈને ત્યાં એકાદ કિલોમીટર દૂર ગયા પછી અને બરાબર આમ પગથિયા હું ચડી રહ્યો હતો ને, તો એ ભાઈ બોલ્યા, ગુરુદેવ આ તમે પગલા કરવાના હતા ને એટલે મમ્મી પણ મારી ઘરે આવ્યા છે, એટલે મમ્મી પણ મારી ઘરે મેં બોલાવ્યા છે, મમ્મી પણ મારી ઘરે આવ્યા છે. હું લગભગ એકાદ દોઢ માળ ચડી ગયા પછી એ ભાઈજી મારી આગળ આમ ચડતા બોલતા બોલતા જઈ રહ્યા હતા. હું ધડ કરતા નીચે ઉતરી અને સીધો અડધો કિલોમીટર સુધી પાછો રિટર્ન ઉપાસી સુધી થવા લાગ્યો. ઓલા ભાઈએ પાછળ જોયું કે હું છું જ નહીં, એટલે એકદમ દોડતા દોડતા પાછળ આવ્યા. અરે ગુરુદેવ શું થયું, અરે ગુરુદેવ શું થયું, અરે ગુરુદેવ શું થયું. હું તો મૌન રહ્યો થોડેક સુધી, તો પણ પછી મેં ખાલી એક જ વાક્ય કીધું, પછી મેં ખાલી એક જ વાક્ય કીધું, તું જે દિવસે મધરની ઘરે રહેવા જાને એ ઘરે પગલા કરવા બોલાવજે. શું કીધું મેં? તું જે દિવસે મધરની ઘરે જાને એ દિવસે તું પગલા કરવા બોલાવજે. તારી ઘરે જ્યારે મધર આવે છે ને એવા ઘરમાં મને જવામાં બહુ, તમે વડીલના ઘરમાં હો કે વડીલ તમારા ઘરમાં હો, બોલો. આપણે શું માનીએ છીએ કે હમણાં અમારી ઘરે આવ્યા છે, ચાર હોય કે ત્રણ હોય કે બે હોય ને, ત્રણ ભાઈ હોય કે બે ભાઈ હોય કે ચાર ભાઈ હોય ને, અને તરત જ કે પપ્પાજી હમણાં અમારી ઘરે આવ્યા છો. તમારી ઘરે આવ્યા છે કે તમે પપ્પાના ઘરમાં છો ભાઈ? એટલે જ્યારે વડીલોનો રિસ્પેક્ટ હોય છે ને, વડીલોનો જ્યારે રિસ્પેક્ટ હોય છે ને ત્યારે વ્યક્તિના વચનો અલગ હોય છે. જીવન શાળાના શિક્ષકની પાસે જે ભણેલા હોય છે ને એના વાક્ય અલગ હોય છે, અને જીવન શાળાના શિક્ષકોની પાસે જે ભણેલા નથી હોતા ને એના વાક્યો, એના શબ્દો, એના ભાવો તરત ખબર પડી જાય કે યસ, ક્યાં ભણેલા છે કે અભણ છે. જે જીવન શાળાના શિક્ષકોની પાસે ભણેલા નથી હોતા ને એ લાઈફમાં ક્યારેય વધારે સક્સેસ નથી હોતા. જગતનો નિયમ જ આપણી કોઈ ક્યારે કરે ને, ગમે કે ન ગમે, બહુ ગમે, બહુ જ ગમે, બસ એ જેટલી દેહની કેર કરે એનાથી વધારે જો આત્માની કેર કરે એ આપણા હોય જ. Thank you.